ઓચિંતા એક દિવસ મારી ઘરે આવ્યા. આવીને આમ તો બોલે નહીં, બહુ મૌનનો માણસ હતો, પણ એ બેઠા હોય અને મારા બંને વચ્ચે વાતો ન થાય છતાંય જાણે કે કેટલું બધું બોલી નાખ્યું હોય એવા પ્રકારનું એક વાતાવરણ સર્જાઈ જાય. ઓચિંતું મને કહે, મારે મહાભારત ઉપર એક નવલકથા લખવી છે, મને મહાભારતના બધા સંદર્ભ પુસ્તકોને બધું આપો. હું તો રાજી થઈ ગયો. મેં કીધું, તમે મહાભારત ઉપર નવલકથા લખો, એનાથી રૂડું બીજું શું. 3 મહિના પછી પાછા આવ્યા, પુસ્તકો બધા મને આપી દીધા. મેં કહ્યું, કેમ, બરાબર ગોઠવાઈ ગયું તમારું? મને કે નહીં લખું નવલકથા, મારે કૃષ્ણને કઈ રીતે રજૂ કરવા મને સમજણ નથી પડતી. એના હૃદયમાં એટલો બધો આઘાત લાગ્યો હતો કે કૃષ્ણ જેવા કૃષ્ણ હોય અને છતાં યુદ્ધ રોકી શકે નહીં. હિંસાથી ત્રસ્ત આ જગત છે, ત્યારે આવો પ્રશ્ન થવો કે ઈશ્વર જેવો ઈશ્વર પણ રોકી શકે નહીં, એવું તે કયું માણસમાં પડેલું છે દુરિત, એ સમજી શકાય નહીં. અને એને કારણે તમને જે આઘાત લાગ્યો છે એ ખરેખર એક કવિને જ લાગી શકે. એક એવો કવિ કે જેણે આ અમરેલી નગરીને અમરવેલી બનાવી. એક એવો કવિ કે જે પોતાના 6 અક્ષરના નામમાં ન સમાયો તો એણે એની છાતીમાં 12 સાંક કોરાવ્યા અને પોતાના સ્વગત પર્વની ઉજવણીનું વિઝન આપ્યું. એક એવો કવિ કે જેના ઉપર વાગીશ્વરીની સીધી દેખરેખ છે. એક એવો કવિ કે જેનું નામ રમેશ પારેખ છે. રમેશ પારેખની પાછળ ક્યારેય પણ ભૂતકાળ દર્શક ક્રિયાપદ લાગી શકે જ નહીં, કારણ કે રમેશ પારેખને ભવિષ્યમાં અપાર શ્રદ્ધા હતી, ભવિષ્ય ગુજરાતી કવિતાનું. અને એટલા માટે આવનારી પેઢીના સર્જકો માટે એ સતત ખેવના રાખતા અને એમને સતત માર્ગદર્શન આપતા. આવનારી પેઢીને રમેશ પારેખની કવિતાઓમાંથી તો પુષ્કળ માર્ગદર્શન મળવાનું જ છે, પણ સદેહે આ માર્ગદર્શન હવે કદાચ નહીં મળે, એનો વસવસો કદાચ આખી જિંદગી રહેશે. હવે આંખોને કેમ રે ભુલાવું, હવે આંખોને કેમ રે ભુલાવું. ફાગણની ઝાડ ઝાડ સુખી વેળામાં તારું પહેલા વરસાદ સમૂહ આવું. હવે આંખોને કેમ રે ભુલાવું, હવે આંખોને કેમ રે ભુલાવું. બળતે બપોર ભીનો પગ રવ સુણીને, બળતે બપોર ભીનો પગ રવ સુણીને, કાંઈ વાફ્યા કમાડ અમે ખોલ્યા. બળતે બપોર ભીનો પગ રવ સુણીને, કાંઈ વાફ્યા કમાડ અમે ખોલ્યા. ચારે આંખોના એવા અંધાર્યા વાદળા, ચારે આંખોના એવા અંધાર્યા વાદળા, શમણે
અચિંતા દોધ માર સામ સામે આપણે ને અચિંતા દોધ માર સામ સામે આપણે ને ઉભા રહ્યાનું પૂર આવું હવે આંખોને કેમ રે ભૂલાવું હવે આંખોને કેમ રે ભૂલાવું ફાગણની ઝાડ ઝાડ સુકી વેળામાં તારું પહેલા વરસાદ સમું હવે આંખોને કેમ રે ભૂલાવું હવે આંખોને કેમ રે ભૂલાવું ફળીએ પલાશ ફૂલની તરતું ઝાડ અને હું પણ વેરાઈ જાઉં રાનમાં ફળીએ પલાશ ફૂલની તરતું ઝાડ અને હું પણ વેરાઈ જાઉં રાનમાં મારી હથેળીમાં એવી રેખાઓ જેવી રેખા છે ખાખરાના પાનમાં મારી હથેળીમાં એવી રેખા જેવી રેખા છે ખાખરાના પાનમાં લીંબોળી વાવીને છાંયડા ઉછેરું પણ લીંબોળી વાવીને છાંયડા ઉછેરું પણ ચોમાસું કેમ કરી વાવું હવે